સજણ પડ્યું શોકમાં પડ્યું શોકમાં ઈંધણ થતું વેસાય નહીં નહીં મારો માલની એ નહીં નહીં મારો માલને નેતર મોંઘા મારી પાવાની દીવી એ મારી પાવાની દીવી મારી ભાવ જાણું નહીં ભક્તિ જાણું નહીં નો જાણું તારી સેવા ભાવ જાણું નહીં ભક્તિ જાણું નહીં નો જાણું તારી સેવા મારી પાવાની દેવી એ મારી ઊંચા ડુગરા વાળી મારી પાવાના વાળી મારી રાખની મનાવેલી મારી ગરીબની મનાવેલી મારી રાખની એકલની મનાવેલી મારો દક્ષિણો ભાગ્યો એ મારો દુઃખ સુખ નો સાથી મારી પાવાની મારું જાહલ પાણીઓ મારું રતનિયાનું જાહલ પાણીયું તારા ભાગ મારી પાવાની ગીરી મારી માં આંબી વાયની ખોજા એ મન બાપ રતનિયાના કર્મ ભાગ લાગી દેવી
બોચાન કાવીઠિયાના હવાશેરના કાયદાની દેવી તેથી રત્નાદાદા રાજપૂત રંગાદાદા સંઘાદાદા બે વાઘરી દેવી પૂજક પણ જેદી એકલ માણા નિરાધાર માણા ગરીબ માણા ભાંગલ માણા ધર્મના કાયદાની માલકો લૂંટાઈ જેલો માણા હો આનકોર એક દેવી એમ કે રતનિયા મને કળમાં પૂજ પાવાની દેવીની માયા મેકાય નહીં પાવાની દેવીની સિવાય બીજી પૂજવા લેવાય નહીં તેથી ભાતની જગ્યા માથે પાવાની દેવી અને ખોડિયાર જેરી મોતી ઘોણે ભાત જ્યારે પાડી દે તેથી મારી માં વાલડીના ગાંડિયા મારની ઉતારનારી કહેવાની હો ભાઈ મારી માં વાલડી ગાંડિયા મારની દેવી મારી નાચ બોલે આ રાખ માણા રતનિયાના ભાગલે તું જે પુદાણી કેમ ખબર પડે મારી નાચ બોલે કે મારી પારખે પૂજાપો હોય દીવા વગેરે દેવીને નો પૂજાય જાર આવે જાટીઓ આવે ચિતવણી આવી જાય કદાચ નાળિયોની પૂંબડી લઈ જાય પણ મારી તારા વેણની તારા કાયદાની તો કહળે ખબર પડે હે કહળ નો રે તો બધું તારું ખોટું થાય મારી પણ દીવા વગેરે તને પૂજાય નહીં તને ભજાય નહીં મારી નાચ ટકોર કરે છે તું ખાંડી વાયની ખોડિયાર હો અને આ રતનિયાને કંગાલ કરી નાખ્યો એના જ્યા માણા એના જ્યા નાણા જય જમીન જાયદાદ જો તું પાછી વાળતી હો રતનિયાના કુળમાં પૂજાતી હો 18 વર્ષથી ગાંડી છે અને અંધારી કોટડીમાં પૂરી છે વાલીને મારી નાચને પ્રમાણ આપ જો ગાંડી હાજી થાય ને તો અમે નાચ માનવી કે આના કળમાં તું પૂજાસ વસ્તી હાટું હાલી નીકળે વસ્તી હાટું હાલી નીકળે હિમાળા કેદારની પરી બને હાચા હું આંચના હરવડા બને મારી દેવી મારા બાપ રતનિયા હાટું ધરમ નું હગું હોય મારી બેનડી હે પાવાના તખતની દેવી તારા રતનિયાની વાહળીનો વૈરાગ મને વાલો છો કેને પૂજે વાલડી પાસે જઈ ઉભી રહી જીવા મંતરની વાતું અમીનો કુપ મારી દેવી જીમ બેરૈયાને હજીવન બનાવ્યો મારી દેવી ખોડિયારે મેરે ખ્યા વીરને જેમ હજીવન બનાવે એ મારી માં વાલડીનો ગાંડિયો માર ઉતાર્યો મારી ખાંડી વાઈની ખોડિયા દેવીને વાર હોય પવનને વાર હોય આંખું ખોલે આંખું બંધ કરે ત્યાં તો એના ધર્મના કાયદા પલમાં હારા થઈ જાય મારી માં વાલડી અવાજ આપે એ મારા ભાઈઓ મારા માવતર મારા વસ્ત્ર લાવો મારા વસ્ત્ર પહેરવા અને એ સમયમાં મારી નાચ ગુણિયલ હતી કેવી हेलो हेलो
દેવી નો પરસો નજરો નજર મારી નાચ પાળે કે વાહ મારા બાપ રતનિયાની દેવી વાહ આવી તને વાહળીનો વેરાક વાલો લાગ્યો હાલો હાલો મારી નાચ હાથમાં કંકાવટી મોતીડે ભરો થાળ હાથેથી શોકને સજાવો પૂર્ણી પુરાવો મારા બાપ રતનિયાની દેવી કળમાં પૂજાપામાં આવી ભાઈ કરમ ભાગલાની દેવી રંગા દાદા સંગા દાદા ભાતની જગ્યામાં છે બોચ્ચા પરિવાર મારી માં વિહળી મારી માં ખોડિયાર મારી માં ઉગતાની દેવી મેલડી મારી વાણવટી સ્કોતર મારી માં હડકમોય મારી નાચ મારી બેન મારી દીકરી તો ગાંડી હતી પણ રતનિયાની દેવીએ દગાવડીએ ખોડિયારીએ એને હજીવા કરી આ રતનિયા હારે 4 મંગળ મારી નાચ અડધું જાનૈયું અડધું માંડવ્યું મારી નાચ 4 મંગળ વર્તાવી દે રતનિયા દગાવડી ઓલા પણ વિહળી મારા દાદા રંગા સંઘા ફવા શેરનો હાયરો બાંધે જાત્યત્રીનો મેળો કમાનો વિચાર દે 4 મંગળ વર્તાવીને ઉભાર્યા મારી નાચની આગળ હાથ કર જોડીને ઉભાર્યા એક બાજુ ધર્મ એક બાજુ મારી નાચ સોનામાં સુગંધ મળે દેવી ધર્મના આશીર્વાદ મારી નાચના આશીર્વાદ મળે અને રંગા સંગાની દેવી બોલે જા હે રતનિયા મારી દેવી વિહળી તારું અભરે ભરશે આ દીકરી છે ને આ દીકરી તને બાવડે હોપું છું તારો વૈષ્ણવ વેલો મારી દેવી અને તારી દેવી દગાવડી ખોડિયાર કાવિઠ્યા કુળ તેદી રસાણું અને એનું આ ગાણું છે ભાઈ મારી નાની મોટી વસ્તી નાની અને મોટી આવડી અને નો આવડી નાની મોટી વસ્તી આવડી નો આવડી પણ મળે તારા ધર્મના કાયદે તારા ધર્મના સરી તારી ઢાંકણીએ તારી પેઢલીએ તન મન ધનથી મારા બાપ રતનીએ જો મારા બાપ રતનિયાના સોટલે જો રમવા આવીએ હો મારી બાલવાની પેઢી માથે તારા મોનામણા મારા વીર વાચડાના એ ભાવના દિવસરી આજ ક્યાં માથે મારા બાપ વિકાનો ધર્મ
મારા બાપ સગ્રામ ના વ્યવહાર મારા બાપ પુનાની ભુવા પડીએ એના કાશી દઈને સેવાય એક બાળાની લાગણી એક ભુવાની ભાવના અને મારો બાપ વીર વાસળો જગ્યામાં આવી અને વિકાણી પરિવારને ભાવથી હરખે જો રમાડી અને મઢડે એનું ભાવથી ખમૈયા કરતો હોય એના આશરે મારા બાપ રતનીની દેવી ખમકારો કરવા આવે મરી દયાળુ એ મરી દયાળુ દયા રાખજે મીઠી નજરું મીઠી મેં રમતી રીતજે તારી વસ્તી માટે રમતી રીતજે તું ધર્મ કહેવાય મેં માણા કહેવાય મારા નવ ગુણ હામું દોષ નહીં માણા નહીં કરોડું ગુના તારા કરોડું એ ગુણ મારી તારા ગુણ નો પાર નહીં માણાના ગુણ નો પાર નહીં ગણી ગણી કાચ વાળીશ નહીં તારા ધર્મની પચદાવા દશ નહીં તારી સેવા તારા સેવકની તારા વ્યવહારિયા તારા પુનરદ પાળનારાની માયા મિલી જ નહીં જહો જહો માં દિયાનો સાગર આ જગ્યામાં જો કે સાંભળ્યું ખરેખર મારી તબિયત બરાબર નથી અને આવતા આવતા એક મધની માખી કરડી દીધી થોડીની તબિયત મારી બગાડી નાખી છે પણ ભાવથી અહીંયા આવતા જે મેં કાની સાંભળ્યું ભુવા પાસે કે ભાઈ આ જગ્યાની માલિકો દેવીએ હજીવા મંત્રની વાતો કરી ધર્મ છે ને ધર્મ એકલની પાસે બોલે નિરાધારની પાસે બોલે ગરીબની પાસે બોલે કોક સેવક હોય ને તન મન ધનથી એની સેવા કરતા એની પાસે બોલે આ જગ્યાની માલિકો આ ફરતા ગામડાની અંદર જિલ્લાની અંદર આમ જુનાગઢ લઈ લો જામનગર લઈ લો પોરબંદર લઈ લો એની અંદર મારી નાચની અંદર પૂના દાદાનું નામ ધર્મની રેણી કેણી ધર્મની પર દુખે જે દુખાય ને બીજાનું દખ જોઈને જે આંખમાં ઊંડું આવે ને ઈ ધર્મ ને વાલો છે ધર્મે પાછો પગ ઢાંકણીએ ભાઈ હવા શેરે હગું આ વ્યવહાર ઘણા પ્રોગ્રામમાં હું કહું છું કે ભૂવો થવું એવું હેલી વસ્તુ નથી ભૂવાને કેટલા પૂન પાળવા પડે કાસું માટલું હોય વિનુભાઈ એને કુંભાર પકવવા મૂકે પછી એની અંદર તાપ કરે અને તાપ કરે ને તાપ કરતા કરતા એને નિભાડાને ખોલે એ કાસું હોય ને એ કાસાને બહાર કાઢી નાખે અને પાકું હોય ને એને લઈ લે
ભક્તિ એવી છે, ભક્તિ કરો પાતાળમાં પ્રગટ હોય આકાશ, ડાબી ડૂબી રહે નહીં કસ્તુરી કી વાસ. ભક્તિ એવી છે. આ બધાય ગઈજાના જે નામ લેવી તેથી આપણે હાજર નતા, આપણે હતા, પણ આજને આપણે યાદ કરવી છે. શું કામ કે નહીં ધર્મ પાળ્યો. ભૂવો બનાવે, લઈ લે મારા વ્યવહારિયા, તને વ્યવહાર આપું. માતાજી દઈ દે, માતાજી કાંડું પકડે, એને રાખડી બાંધે. પણ એ પછીના જે ધર્મો છે ને એ જે પાળવાની કઠિન છે. એટલે કીધું છે કે ભક્તિ તો ખાંડા કેરી ધાર. ભુવાને આ પેઢીનું પુણ્ય પાળવું પડે. પેઢી માથે કોઈ રજ ન આવે એનું પુણ્ય વસ્તીને 51 રાખી. તેને પગથિયા ઉપર રતી નો આવી પડે, શરીર ઢાંકણીએ રતી નો આવી પડે. હવાશેર નો વ્યવહાર હોય ને ભુવાને પાળવાનો હોય. શું કામ ખબર છે કે જાન લઈને જાઓ, દીકરોનો બાપ સાઈડમાં બે અને ભુવાને ઉભો કરીને કે લે ભાઈ, હવાશેરની માલિકો હવાશેર ગોળ અને એક નાળિયો ગોળ કંકુનો હાયરો બંધાય છે, ખાઈ લે. ઈ વ્યવહાર છે ને ભુવાને પાળવાનો. તો કેટલા પુનરાવર્ત થયા તમે કહો. પેઢીનું પુણ્ય, શરીરનું પુણ્ય, ઢાંકણીનું પુણ્ય, હવાશેરનું પુણ્ય, ભાઈઓનું પુણ્ય અને છેલ્લે મારી નાચનું પુણ્ય. આટલા જયારે પુણ્ય પાળી અને પિંડીએ જયારે ધોળા પળી આવે અને જયારે એની આંખો જપાઈ જાય ને તીધી ધર્મ એમ બોલે કે ક્યાં દે મારી વસ્તી. મારા બાપ પુનાની વસ્તી ક્યાં જઈ, લાવો લાવો મારી વલમાં મારા વ્યવહારિયાને લાવો મારી વસ્તી. મને પાવાની દેવીને, મને પાવાની દેવીને મારો વ્યવહારીઓ હા ભરેલી. લાવો લાવો મારી વસ્તી, મને એની સેવાયું સાંભળી, એની ગરીબી સાંભળી. મારી શરીર, મારી ઢાંકણી, મારી પેઢીનું પુણ્ય પાડ્યું. લાવો લાવો મારી વસ્તી. ધર્મ જગ્યા માથે જો કોઈ વિકાણી પરિવાર હોય, આજ વીર વાસળા દાદાનો રૂડો હારો અવસર હોય તો બધાને વિનંતી છે જ્યાં હોતા હોય આ અવાજ આવતો હોય ત્યાં લઈએ. કદાચ 12 ગૌ માથે બોલી બદલાઈ જાય પણ જો મારા રાગ માથે ન જાતા શબ્દની સામું, કાયદાની સામું ધ્યાન આપજો. તો વિકાણી પરિવારને ખાસ વિનંતી છે કે બધાય જે આ મઢના જે વસ્તી હોય, સગ્રામ દાદાની વસ્તી હોય, પુના દાદાની વસ્તી હોય, એ બધાને વિનંતી છે કે આપણે વાસળા દાદાની ખમા લેવાની છે, પાવાની દેવીની ખમા લેવાની છે. તો બધાએ પગે લાગવા ભાવથી આવજો. દેવી વ્યવહારિયાની માંગણી કરે, માતાજી 3 નો સૂર બનાવી દે. શું કે મારી વસ્તી
બાપ વિકા, દાદા સગ્રામ અને દાદા પૂના. એકનું ધર્મ, એકનો વ્યવહાર ને એકનું પુનારથ. તન કાચી દા ભરે મારી દેવી. આવો આવો વિકાણી પરિવાર હોય બધાને વિનંતી છે કે આવો. બાર ઉભા હોય, હુતા હોય, બધાને વિનંતી છે. મારી દેવી તમને મની આવી, તારી વસ્તી માથે, તારા ભુવા માથે રેમની આવી. મારી પાવાની દેવી, મારી પાવાના ટૂંકની દેવી. મારા બાપ વિકાદી દેવી, મારા બાપ સંગ્રામની દેવી. મારા બાપ પુનાની મનાવેલી. વાલા હોય ને વાલાનો ઓરતો કરીને ધર્મ આવે. હો ભાઈ, એક દી મારો બાપ વિકો છે ને, એક દી આ જગ્યા માથે આવી અને સપને અશોકભાઈ ને આવીને સાંભળો સાંભળો મારી વસ્તી, મારા વિકાની અત્યાર લગી કોઈ સંભાળ ન હતી. મારા વિકા નાગરાગુ બનો, મારી પાવાની દેવી નાગરાગુ બનો. મારી પાવાની દેવી ના બોલી નાગરાગુ બનો. મારી વતી મારી પાવાની દેવી ની બોલી નાગરાગુ બનો. અને તેથી મારો બાપ પૂનો હાથ આગળ લાંબા કરીને લે, મારી પાવાની દેવી તારી બોલી ના કરાવું. પણ મવાડા હામી ધ્યાન કર મારા બાપ કાજી દેવી. તારા મવાડા હામી મીઠું માંડ લે, તારી વસ્તી હામી મીઠું માંડ લે. બોલે યાદ ગયા મારા પુના મારું ભાણું તૈયાર કરીને. મારી પાવાની દેવી નું ભાણું તૈયાર કરીને મારે મહેમાન ગતિ કરવી. મારા પાવાની દેવી જુગના જુગના પાયા જાય. આ તારા ભાણાનો હિસાબ દાવા દઉં તો મને વિકાસ ગ્રામની દીવીને આજે મારી વચી. આવજે આવજે મારા દાદા વિકાસ સંગ્રામની દેવી મજે આવજે. મારા બાપ પુનાની મનાવેલી, મારા બાપ પુનાની રીજવેલી. આવજે આવજે મારી દેવી આવજે.
વસ્તી નો ભાવ આવજે આવજે વીરવાસરા આવજે આવો આવો બાપ કુળના દીવા કુળના રખવાળું કુળના પાલનહાર ભૂત પલીટ ડેણ ડાકણ જોડિયા ઝપટિયામાંથી વસ્તીને તારવણી કરાવનાર દેશ જાય વિદેશ જાય પલ ઘડી દો પળ સો ઘડીઓ થાવા દો મારી વસ્તી સામે કોઈ કડવી નજર માંડે મારી વસ્તી સામે આંગળી લાંબી કરે અને ભૂતના ટોળામાંથી મારી વસ્તીને જો આંગળીએ દોરી બહાર ન લઈ લઉં ને તેથી મારા વસનારને ખાધે ખોટું ગયો મારા યમનના લેનારા આવજો આવજો મારા અમલ